गुड मॉर्निंग फ्रेंड्स, आज आप प्रकरण बे एमा आपणे छेल्लो एपिसोड फळ अने असंयोगी जनन अने बहुभ्रूणता आ छेल्ला टॉपिक विषे आज अभ्यास करीशुं। फळ ए शुं छे तो बीजा शय छे ए एनुं फळमां रूपांतर थाय छे। અંડકનું બીજમાં આપણે બીજ આગળના એપિસોડમાં જોયું કે અંડકનું રૂપાંતર બીજમાં થાય છે અને બીજાશયનું ફળમાં રૂપાંતર થાય છે। સાથે સાથે જે બીજાશયની દિવાલ છે એ ફળની દિવાલ બને છે, જેને આપણે ફલાવરણ તરીકે ઓળખીએ છીએ। ફળ ઘણા બધા પ્રકારના હોય છે, એના પ્રકાર આપણે તો એની રચનાના આધારે આપણે ફળના પ્રકાર જોઈએ તો બે પ્રકાર છે, માંસલ ફળ અને શુષ્ક ફળ। કેરી આપણે જોઈ હશે કે અંદર કેવું આમ ગર હોય છે, તો આ બધા માંસલ ફળ જેમાં રસ હોય, જેમાં પાણીનું પ્રમાણ વધારે હોય, તો એવા બધા ફળને આપણે માંસલ ફળ કહીશું। જેમ કે જામફળ છે, કેરી છે, સફરજન છે, આ બધા માંસલ ફળ કહેવાય। જ્યારે શુષ્ક ફળ, જે સૂકા ફળ આપણે અનાજ, ચોખા, પછી કઠોળ, મગફળી આ બધા જે છે એ બધા શુષ્ક ફળ કહેવાય। તો રચનાના આધારે એના બે પ્રકાર છે, માંસલ ફળ અને શુષ્ક ફળ। હવે ફળના નિર્માણ સ્થાનના આધારે એના બે પ્રકાર છે, સત્ય ફળ અને ફૂટ ફળ। સત્ય ફળ એટલે એવા ફળ કે જે બીજાશયમાંથી વિકાસ પામે છે, એટલે કે નોર્મલ આપણે જેમ કહી શકાય બીજાશયનું ફળમાં રૂપાંતર થાય છે એવી રીતે જે વિકાસ પામે એ બધા સાચા ફળ અથવા તો સત્ય ફળ કહેવાય। એમાં બાકીના જે બીજાશય સિવાયના જે ભાગો છે, કુકેસર, શ્રીકેસર, પુષ્પાસન, આ બધું ખરી પડે અને ખાલી અને ખાલી બીજાશય રહે અને એમાંથી ફળનું નિર્માણ થાય, તો આ જે છે એવા ફળને આપણે સત્ય ફળ કહીશું। બરાબર, એના ઉદાહરણ આપણે બધા જાણીએ છીએ, આ બધા જ ઉદાહરણ નારંગી, કેરી, નોર્મલ જેટલા પણ અનાજ, કઠોળ એ બધા સત્ય ફળમાં આવે। હવે કૂટ ફળ એટલે કે આભાસી ફળ આપણે એને કહી શકાય, કૂટનો અર્થ આભાસી થાય એટલે કે ખોટું। કૂટ ફળ એટલે કે બીજાશયમાંથી વિકાસ ના પામે પણ બીજાશય સિવાયના બીજા પુષ્પના ભાગોમાંથી જેનું નિર્માણ થાય છે, જે ફળનું નિર્માણ થાય એને આપણે કૂટ ફળ કહી શકાય। જેમ કે સફરજન, તમે અહીંયા જોઈ શકો છો સફરજન અને સ્ટ્રોબેરી આપેલી છે આકૃતિમાં, તો સફરજન છે એનો જે આ જે ઘરનો ભાગ છે જે આપણે ખાવા તરીકે ઉપયોગમાં લઈએ છીએ એ પુષ્પાસન છે, એ બીજાશય નથી, એ શું છે, પુષ્પાસન છે। પુષ્પાસનમાંથી આ ફળનું નિર્માણ થાય છે અને વચ્ચે આવા બીજ હોય, બરાબર, જો એમાં અંત ફલાવરણ હોય, મધ્ય ફલાવરણ હોય અને છેલ્લે બીજ હોય અને વચ્ચેનો જે આ ભાગ છે એ પુષ્પાસન છે। એવી જ રીતે સ્ટ્રોબેરી છે, તો સ્ટ્રોબેરીને આપણે ચર્મફળ તરીકે પણ ઓળખાય, કાજુ છે તો એની અંદર પણ પુષ્પાસનમાંથી ફળનો વિકાસ થાય છે। ત્યારબાદ ફલનના આધારે ફળના પ્રકાર, એટલે કે નોર્મલ આપણે ફળનો વિકાસ કેવી રીતે થાય કે જ્યારે અંડક છે એ ફલિત થાય અને એનું બીજમાં રૂપાંતર થાય અને બીજાશયનું ફળમાં રૂપાંતર થાય, એ ક્યારે થાય, જ્યારે પરાગરજની અંદર રહેલા નર જન્યુ છે એ સ્ત્રીકેસરના બીજાશયની અંદર રહેલા માદા જન્યુ સાથે ફલન ક્રિયા કરીને યુગ્મનજ બનાવે અને એમાંથી પછી ફળનું નિર્માણ થાય, તો એ બધા ફલિત ફળ કહેવાય, બરાબર। અને અફલિત ફળ એટલે કે એવા ફળ કે જેમાં નર જન્યુ અને માદા જન્યુ જોડાતા નથી, એ બંને વચ્ચેનું જોડાણ થતું નથી પણ એમ જ ફલન થયા યુગ્મનજ વગર જ ફળનું નિર્માણ થાય છે કે અંડકોષમાંથી કે બીજા ભાગોમાંથી, તો એને આપણે અફલિત ફળ કહેવાય છે, બીજ વગરના ફળ। જેમ કે કેળું, તો કેળું એ અફલિત ફળ છે એટલે ફલન વગર જ ફળ નિર્માણ થાય છે। હવે આ જે બધા અફલિત ફળ છે એના વિશે આપણે ડિટેલમાં પાછળ અભ્યાસ કરવાનો છે। અસંયોગી જનન કહેવાય આ પ્રક્રિયા જેમાં ફલન વગર ફળનું નિર્માણ થાય એને અસંયોગી જનન પ્રક્રિયા કહેવાય, આના પછીનો ટોપિક આપણે ડિટેલમાં જોઈએ છીએ। એ કેટલાક અંતઃસ્ત્રાવો ઉપર આધારિત છે, મતલબ કે વૃદ્ધિપ્રેરક અંતઃસ્ત્રાવો આપણા વનસ્પતિની અંદર આવેલા છે, એ વૃદ્ધિપ્રેરક અંતઃસ્ત્રાવોના કારણે આવા
એને ઉત્પન્ન થવાના કારણે આવા અફલિત ફળ ઉત્પન્ન થાય છે. રિવાઇઝ કરી લઈએ કે વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો કયા હતા અને વૃદ્ધિ અવરોધક કયા હતા. પાંચ અંતઃસ્ત્રાવો છે વનસ્પતિમાં. વૃદ્ધિ પ્રેરક છે એ ઓક્સિન, જિબ્રેલિન અને સાઇટોકાઇનિન છે, અને વૃદ્ધિ અવરોધક છે એ ઇથિલિન અને એપ્સિસિક એસિડ, એ વૃદ્ધિ અવરોધક છે. બરાબર છે? યાદ રાખવાનું ખાસ મિત્રો કે અફલિત ફળનું નિર્માણ એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવોની આંતરક્રિયાનું પરિણામ છે. હવે અસંયોગી જનન અથવા તો અનિર્ભેળતા, જો શબ્દ સમજવા ઉપર, શબ્દના નામ ઉપરથી તમે એને વર્ણન લખી શકશો. સંયોગ એટલે કે જોડાણ થવું, જોડાણ એટલે કે નર અને માદા જનનનું જોડાણ થાય એને સંયોગી જનન કહેવાય. પણ જો જોડાણ ન થાય તો એને કહેવાય અસંયોગી જનન. એવી રીતે અનિર્ભેળતા, ભેળ ભેળવું એટલે કે ભેગા થવું, અને અનિર્ભેળતા એટલે કે ન ભેગા થવું, મતલબ કે નર અને માદા જન્યુનું ફલન ના થાય, ફલન વગર જ ભ્રૂણ અને બીજનું નિર્માણ થઈને નવી સંતતિ ઉત્પન્ન થાય એ ઘટનાને અસંયોગી જનન કહેવામાં આવે છે. એવું નથી કે ખાલી ફળનું જ નિર્માણ થાય, પણ બીજનું પણ નિર્માણ થાય છે, અને એ બીજ છે એના દ્વારા નવી સંતતિનું નિર્માણ થાય તો આ પ્રક્રિયાને આપણે અસંયોગી જનન કહીશું. એક્ઝામ્પલ છે ઘાસ અને એસ્ટેરેસી કુળની કેટલીક વનસ્પતિઓ. ઘાસમાં તો આ જોવા જ મળે છે, પણ એસ્ટેરેસી કુળની કેટલીક વનસ્પતિની અંદર પણ આ ઘટના જોવા મળે છે. જનીનિક રીતે જોવા જઈએ તો અસંયોગી જનન એ લિંગી પ્રજનનને મળતું આવે છે, કારણ કે એમાં ભ્રૂણનું નિર્માણ થાય, બીજનું નિર્માણ થાય, તો લિંગી પ્રજનનને મળતું આવે એટલે એની નકલ કહી શકાય. પણ એકચ્યુઅલમાં એ અલિંગી પ્રજનનની પ્રક્રિયા છે, લિંગી પ્રજનનની પ્રક્રિયા નથી. બરાબર? એટલે કે આ ખાસ યાદ રાખવાનું કે અસંયોગી જનન એ અલિંગી પ્રજનનની પ્રક્રિયા છે, અને એની અંદર ફલન વગર જ ફળનું પણ નિર્માણ થાય છે. હવે અસંયોગી બીજ છે એ ઘણી રીતે ઉત્પન્ન થઈ શકે, જેમ કે અર્ધીકરણ વગર જ દ્વિકીય અંડકોષનું નિર્માણ થાય, અને એ દ્વિકીય અંડકોષ, આમ નોર્મલી અંડકોષ છે કોઈ પણ માદા જન્યુ છે એકીય હોય, પણ કેટલાક કેટલીક વનસ્પતિ એવું હોય કે એની સાથે દ્વિકીય અંડકોષનું નિર્માણ થાય, અને એમાંથી એ દ્વિકીય અંડકોષ છે એ સમય જતાં ભ્રૂણમાં પરિણમે અને એ બીજમાં પરિણમે, એમાંથી નવી સંતતિ ઉત્પન્ન થાય. તો આ રીતે બીજી એવી રીત છે, જેમ કે કેટલાક લીંબુ અને કેરીમાં આ એક ખાસિયત છે કે એની અંદર ભ્રૂણપૂટની આસપાસ જે પ્રદેયના કોષો આવેલા હોય છે એ કોષો વિકાસ પામે, વિભાજન પામે, અને એમાંથી બીજા નવા કોષો ઉત્પન્ન થાય અને ભ્રૂણપૂટમાં પોતે ઉપસી આવે. એક સાથે ઘણા બધા કોષ વિભાજન થવાથી નવા કોષો ઉત્પન્ન થાય અને એ ઉપસી આવે અને એ પોતે ભ્રૂણમાં પરિણમે, જેથી કરીને એ અંડકની અંદર ઘણા બધા ભ્રૂણ ઉત્પન્ન થાય અને એમાંથી પછી બીજનું નિર્માણ થાય અને નવી સંતતિ ઉત્પન્ન થાય. તો આ જે લીંબુ અને કેરીવાળી જે ઘટના છે ને એને આપણે ડિટેલમાં જોઈએ, એને આપણે બહુભ્રૂણતા કહેવાય, એક સાથે ઘણા બધા ભ્રૂણ ઉત્પન્ન થવાની પ્રક્રિયા. નોર્મલી આવૃતબીજધારી વનસ્પતિમાં કેવું હોય કે એક ભ્રૂણ હોય ભ્રૂણપૂટમાં, પણ કેટલીક એવી અપવાદરૂપ વનસ્પતિઓ હોય કે જેમાં બહુભ્રૂણતા એટલે કે એક કરતાં વધારે ભ્રૂણ જોવા મળે. આપણે એની વ્યાખ્યા એવી રીતે અપાય કે એક બીજમાં એક કરતાં વધારે ભ્રૂણની હાજરી, એને આપણે કહી શકાય બહુભ્રૂણતા. બરાબર છે? ઘણા બધા ઉદાહરણો છે મિત્રો. આ યાદ રાખવાનું ખાસ કે ક્વેશ્ચન તમને કયો પૂછ્યો છે. બહુભ્રૂણતા એટલે લીંબુ, કેરી, નારંગી યાદ રાખી દીધું એવું નહીં. પ્રશ્નમાં આવૃત બીજધારી મેન્શન કર્યું છે કે અનાવૃત બીજધારી, આ ખાસ યાદ રાખવાનું કે આમાં કન્ફ્યુઝન થતું હોય છે. તમે પ્રશ્ન એવો પૂછે કે આવૃત બીજધારી વનસ્પતિમાં કઈ વનસ્પતિમાં બહુભ્રૂણતા જોવા મળે છે, તો એમાં નીચેના ઓપ્શનમાં આપેલા હોય લીંબુ, કેરી, નારંગી, તમાકુ, મગફળી, ડુંગળી, આ બધામાં બહુભ્રૂણતા જોવા મળે. પણ પ્રશ્ન અનાવૃત બીજધારી પૂછ્યું હોય કે કઈ અનાવૃત બીજધારી વનસ્પતિમાં બહુભ્રૂણતા જોવા મળે, ત્યારે નીચે ઓપ્શનમાં લીંબુ, કેરી લખેલું હોય તો ઘણા મિત્રો કેવું કરે, વાંચ્યા વગર જ, પ્રશ્ન બરાબર સમજ્યા વગર જ નારંગી કે લીંબુ પર ટીક કરીને આવતા રહે, પણ વાંચે નહીં કે પ્રશ્ન અનાવૃત બીજધારી છે તો એમાં કોનિફર્સ આવે ઉદાહરણ તરીકે. બરાબર? હવે તમારે આ જોવું હોય બહુભ્રૂણતા તો નારંગીને આપણે ખોલીને જોયું હશે કે અંદર
એની પીસી પાડેલી હોય ઘણી બધી, 7 થી 8. એ પીસીને આપણે ખોલીએ તો નાના નાના આમ શું કહેવાય અલ્પવિરામ આકારના તમને બીજ જોવા મળે. તમે એને દબાવો તો ઘણા બધા બીજ આવી રીતે બહાર નીકળે અને જુદા જુદા કદ અને આકારના જોવા મળે છે. તો અંદર જે એ બધા છે એ ભ્રૂણ છે, બરાબર. તો નારંગીના ફળમાં બહુભૃણતા જોવા મળે છે. બહુભૃણતા થવા પાછળ ઘણા બધા કારણ જવાબદાર છે. બધા જ બીજમાં બહુભૃણતા થતી નથી, કેટલાક અપવાદ કેસમાં જ બહુભૃણતા જોવા મળે છે. તો એના પાછળનું જવાબદાર કારણ એ છે કે ઘણી વનસ્પતિ એવી હોય કે એની અંદર નોર્મલી આપણે આવૃત બીજધારી વનસ્પતિ કે અનાવૃત બીજધારીમાં એક જ અંડકોષ હોય, જ્યારે નર જન્યુઓ પરાગરજ છે એ ઘણી બધી સંખ્યામાં ઉત્પન્ન થાય. આ એક આઈડિયલ પરિસ્થિતિ છે, પરંતુ કેટલીક વનસ્પતિમાં કોઈક કારણસર અંડકોષની સંખ્યા ખૂબ જ વધારે વધી જાય, જેના કારણે બહુભૃણતા જોવા મળે. એટલે અંડકોષની સંખ્યા વધારે હોય તો એનું એ અંડકોષનું ફલન ઘણી બધી વખત, એટલે બધા જ અંડકોષનું ફલન થાય તો ઘણા બધા ભ્રૂણ નિર્માણ થાય. સાથે સાથે અંડકની અંદર એક જ ભ્રૂણકૂટ કરતાં ઘણા બધા વધારે ભ્રૂણકૂટ આવેલા હોય તો પણ બહુભૃણતા જોવા મળે. અને ઘણીવાર કેવું હોય કે ભ્રૂણકૂટની આજુબાજુ રહેલા જે કોષો છે, જેમ કે 3-2 સહાયક કોષો હોય, 3 પ્રતિધ્રુવીય કોષો હોય, સાથે સાથે અંડકાવરણના પણ કોષો આવેલા હોય, તો આ જે કોષોમાંથી આ બધા વધારાના કોષોમાંથી ભ્રૂણનું નિર્માણ થાય તો પણ બહુભૃણતા જોવા મળે. તો મિત્રો, અહીંયા આગળ આપણું ચેપ્ટર પૂરું થાય છે. આજે આપણે ફળ અને અસહયોગી જનન બહુભૃણતા વિશે ચર્ચા કરી. આજે પીપીટી મેં તમને આપી છે. અચ્છા, એક ટોપિક હજુ બાકી છે કે અસહયોગી જનનના ફાયદા શું છે અને નુકસાનકારકતા શું છે, અને સંકર જાતનો ફાયદો શું છે. હવે સંકર જાત વિશે થોડી પહેલાં માહિતી આપું કે સંકર જાત શું છે. એ તમને ખબર હશે કે કૃષિ એટલે કે ખેતીની અંદર જ્યારે સારી ગુણવત્તાવાળો પાક આપણે જોઈતો હોય, ઊંચી વધારે ઉત્પાદકતા એટલે કે ઓછી જગ્યામાં વધારે આપણે પાક જોઈતો હોય, ત્યારે શું કરવામાં આવે છે કે અલગ અલગ લક્ષણો ધરાવતી બે વનસ્પતિ વચ્ચે સંકરણ કરાવીને, પરપરાગનયન કરાવીને એક નવી સંતતિ ઉત્પન્ન કરવામાં આવે છે, જેને આપણે સંકર જાત કહીએ છીએ. હવે આ સંકર જાત છે એ લિંગી પ્રજનનની નિબદ્ધ છે, અને તમને ખબર છે કે અસહયોગી જનન છે એ અલિંગી પ્રજનનની નિબદ્ધ છે. મતલબ એમાં અલિંગી પ્રજનન દ્વારા બીજ ઉત્પન્ન થાય છે. તો બંને વચ્ચેમાં બંને વચ્ચે તફાવત રીતે પ્રશ્ન પૂછાય તો બંને વચ્ચે મુખ્ય તફાવત એ છે કે બંનેમાં ફાયદો એ છે કે બંનેમાં ઊંચી ઉત્પાદકતા આપણે લઈ શકીએ, બરાબર. પણ ગેરફાયદો સંકર જાતનો એ છે કે જે સંતતિ ઉત્પન્ન થાય એ તમે જે સંકર બીજ હોય એને તમે વાવો તો પહેલા વર્ષે તો તમને એના પિતૃ જેવા જ લક્ષણો, ઊંચી ઉત્પાદકતાવાળા લક્ષણોવાળી સંતતિ ઉત્પન્ન થાય. પછી એના બીજને આપણે તમે ફરીથી વાવો ત્યારે સંકર જાતના જે બીજ છે એને આપણે ફરીથી વાવો બીજા વર્ષે, ત્રીજા વર્ષે. તો જેમ જેમ આપણે એના બીજને ફરીથી વાવવા જઈએ તો એમાં લક્ષણો બદલાતા જાય, એનું વિશ્લેષણ થઈ જાય. મતલબ જે આપણે ઊંચી ઉત્પાદકતાવાળા જે લક્ષણો હોય સંકર જાતના એ લક્ષણો ધીરે ધીરે ઘટવા લાગે, કોઈ નવા લક્ષણો ઉત્પન્ન થવાની શક્યતા વધી જાય. માટે સંકર જાત જ્યારે તમે ખેતીમાં ઉપયોગ કરો છો ત્યારે તમારે દર વર્ષે બજારમાંથી સંકર બીજ નવા ખરીદવા પડે, બરાબર. કારણ એના એ જ બીજ તમે ફરીથી જે ઉત્પન્ન થયા હોય એ વાપરી ના શકો. એનું કારણ એ છે કે એના લક્ષણો ભવિષ્યમાં જળવાતા નથી, લક્ષણોનું વિશ્લેષણ થઈ જાય છે. જ્યારે આ બાજુ અસંયોગી જનન એ અલિંગી પ્રજનનની પેદાશ છે, માટે એમાં તો કોઈ આવા લક્ષણો બદલાતા નથી. એના જે બીજની અંદર લક્ષણો છે એ વર્ષો સુધી એવા ને એવા જ જળવાઈ રહે. એટલા માટે આ એક ફાયદો છે અસંયોગી જનનનો. અને ગેરફાયદો એ છે કે અસંયોગી જનનનો ગેરફાયદો કે લક્ષણોમાં વિવિધતા જોવા મળતી નથી. એનું કારણ એ છે કે લિંગી પ્રજનન હોય તો ભિન્નતાનો અવકાશ રહે, પણ અલિંગી પ્રજનનમાં તો પિતૃ જે બીજ વનસ્પતિ ઉત્પન્ન કરાય, કારણ કે એમાં
જનીનિક ભિન્નતાનો ને અવકાશ નથી અસંયોગી જનનમાં, એટલે આ એક એનો ગેરફાયદો છે. પણ અત્યારની પરિસ્થિતિમાં જોવા જઈએ તો અસંયોગી જનન એ ફાયદાકારક છે અને અસંયોગી જનનથી ઘણા બધા ફળ મેળવી શકાયા છે. તો અહીંયા આપણે ચેપ્ટર પૂરું કરીએ છીએ. આ ચેપ્ટરનું સ્વાધ્યાય તમારે લખવાનું રહેશે. જો તમે મારી પીપીટીમાંથી ટોપિક્સ લખ્યા હશે તો સ્વાધ્યાય લખવાની જરૂર નથી. આ ફૂલ આ ચેપ્ટરના 8 એપિસોડ છે અને સાથે સાથે MCQ અને બીજું વધારાની માહિતી તમને આપેલી છે. તો વિડીયો ચોક્કસથી જુઓ અને એની નોટ્સ ચોક્કસથી બનાવી. આભાર.